अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। અને બીજી એક બહુ સરસ વાત કરી, મહારાજ કે અમે તમને માણસ બનાવ્યા માત્ર ને માત્ર મુખ્ય હેતુ તમારી મુક્તિ થાય, આ લોકના સુખ સમૃદ્ધિ તમને મળે એ મુખ્ય હેતુ નથી। બુદ્ધિ ઇન્દ્રિય મન પ્રાણાનામ જનાનામ સૃજ પ્રભુ માત્રાર્થમ ચ ભવાર્થમ ચ આત્મને કલ્પનાય ચ। આ લોકના સુખ મળે એની સાથે વાંધો નથી ભગવાનને, એટલા માટે સરસ માણસ બનાવ્યા છે, પણ મુખ્ય હેતુ એ નથી। મુખ્ય હેતુ આત્મને કલ્પનાય છે, આત્મનું કલ્યાણ થાય। ન તો ઘણા ઘણા લોકો ભક્ત વાતને ભૂલી જાય, સ્વામી મંદિરે આવવું હોય પણ ટાઈમ મળવો જોઈએ ને, કથામાં આવવું છે પણ ટાઈમ મળવો જોઈએ ને, ભગવાન કૃપા કરે તો મંદિરે અવાય ને, ભગવાન ઈચ્છા હોય તો કથામાં અવાય ને, ભગવાન રાજી થાય તો વચન તો વંચાય ને। મહારાજ કે એવા બહાના કાઢી કાઢી અને ભજન નથી કરતો, મોક્ષના પથ ઉપર નથી ચાલતો, એવો વિમુંઢ પુરુષ શબ્દ મૂક્યામાં। વિમુંઢ પુરુષ મર્યા પછી મુક્તિ તો નહીં પામે, પણ બાળો સાધ કરી ફરીવાર રડવા નહીં પામે, એને માના ઉદરમાંથી કાપી કાપીને કાઢવો પડશે એમ ભગવાન શ્રી બોલ્યા છે। માટે ભગવાનને ભક્તો કોઈ પણ બાનું નહીં કાઢશો। વડોદરાની અંદર રહેનારા તમામને કહું છું, ભક્તો દિવસમાં એક વાર મુખ્ય મંદિર વાડી મંદિરે એક વાર દિવસમાં દર્શન કરવા જાજો। મકરપુરા સાઈડ રહેતા હોય ભક્તો ત્યાં મંદિરે દર્શન કરવા જાજો। ભગવાન સ્વામીને આજ્ઞા છે, મહારાજે પ્રતિષ્ઠિત સ્વરૂપ કર્યું હોય એની અંદર મહારાજ પ્રગટ બિરાજે, અથવા તો શ્રી મહારાજે જે મૂર્તિની પ્રતિષ્ઠા કરી હોય, ભગવાન સ્વામિનારાયણ કહે એ મૂર્તિની અંદર હું પ્રગટ બિરાજો છું। સ્વામિનારાયણ સંપદાની ફીલો છું, એ વિના આખી સોનાની મૂર્તિ હોય, મારા આચાર્ય શ્રી એની પ્રતિષ્ઠા ન કરી હોય, આરતી ન ઉતારી હોય, આખી સોનાની મૂર્તિ હોય, એને કદાચ કોઈ લાખ વર્ષ સુધી પૂજે, વરોળ ગાયથી કોઈ દાડો દૂધની પ્રાપ્તિ ન થાય, કોઈ દાડો વસ્ત્રોની પ્રાપ્તિ ન થાય, એમ એવી મૂર્તિથી જિંદગીમાં ક્યારે મુક્તિની પ્રાપ્તિ ન થાય। માટે કહું છું ભક્તો, વાડી મંદિર અને કા મકરપુરા મંદિર એ બેમાંથી કોઈ પણ મંદિર જેને જેમ સાનું કહું તો ત્યાં રોજ દિવસમાં એકવાર દર્શન કરવા જાય। સત્સાતનું વાંચન કરજો, વચનામૃત ભક્ત ચિંતામણી સત્સંગ જીવન એનું વાંચન કરશો, સત્સંગ કરતા રહેશો। સબસ્ક્રાઇબ કરો સરદાર કથા ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નવીનતમ વિડિયો સૌથી પહેલા મેળવો।